વધારે છે કોંગ્રેસના થોડા, પરંતુ સીટોની બાબતમાં 7 થી 8, કોઈ ચેનલ 9 થી 10 સીટો કોંગ્રેસ કરતા ભારતીય જનતા પાર્ટીને વધારે બતાવે છે. હું પણ ત્યાં પ્રભારી રહ્યો છું. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી ની જે પરિસ્થિતિ હતી એનાથી લોકો સખત નારાજ હતા. ઘણા લાંબા સમયથી ત્યારબાદ હું ગુજરાતમાં હોવાના કારણે વર્તમાન પરિસ્થિતિનું સંપૂર્ણ એનાલિસિસ સ્થાનિક આગેવાનો, રાજ્યના ત્યાંના અમારા નેતાઓ કરીને અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી તરફથી જરૂર અપાશે. લોકશાહીમાં આખરે લોકોનો આદેશ, જનાદેશ એ સૌને સ્વીકાર્ય હોય, પરંતુ એના પાછળ એનાલિસિસ પણ ચાલતું હોય છે. ત્યારે જરૂર મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં જે મુખ્ય મુદ્દાઓ છે એ મુદ્દાઓ તરફ મતદાતાઓ ધ્યાન આપીને જે ભારતીય જનતા પાર્ટીએ પરિસ્થિતિ પેદા કરી, લોકોની અપેક્ષાઓ હતી ઘણી, એના ઉપર પાણી ફેર્યું છે, એના વિરુદ્ધમાં જે રીતે લોકસભામાં પણ જનાદેશ મળ્યો 400 કે પાર કરનારને, જે માત્ર વ્યક્તિની સરકાર કહેતા હતા એને કહેવું પડે છે કે આ તો ડબલ NDA છે, એટલે નીતિશબાબુ અને નાયડુ NN, એટલે કે બૈસાખીના સહારે ચાલતી સરકાર દેશની જનતાએ બનાવી દીધી છે. અમે હરિયાણાના બાબતમાં મેં કહ્યું એમ જરૂર એનું એનાલિસિસ અમારા આગેવાનો કરશે.